ધારી ચલાળા રોડ પર બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં 2 લોકોના મોત નીપજ્યા। ધારી ચલાળા રોડ પર અકસ્માત સર્જાયો, જેમાં હોટેલ વન વગડા નજીકની આ ઘટના બની, જેમાં બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો। 2 લોકોના સારવાર દરમિયાન જ મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિની હાલત ગંભીર હતી, જેમાં માતા અને પત્નીનું મોત નીપજ્યું હતું, જ્યારે યુવકની હાલત ગંભીર છે। સાહેબ, આ કેટલા વાગ્યાનો બનાવ બનેલો છે? લગભગ એકાદ કલાક પહેલાનો બનાવ છે, 5:30ની આસપાસ। હું ચલાલા પોલીસ સ્ટેશન સ્ટાફ સાથે હાજર હતા ત્યારે પબ્લિકમાંથી પોલીસ સ્ટેશન ફોન આવેલો કે ચલાલાથી ધારી રોડ પર હોટલ વન વગડોની સામે કોઈ એક્સિડન્ટ થયેલું છે। પછી અમે સ્થળ ઉપર આવતા એક મોટરસાઇકલ બાઇક હતું, એમાં 3 જણા હતા। પ્રાથમિક ચલાલા સિવિલ હોસ્પિટલે અમે એ ભાઈ જે હતો એને પૂછતા એણે જણાવેલ કે જીરા સિમરણ ગામના એ ભાઈ હતા, સાથે એમના વાઇફ એના પત્ની હતા, એના મધર હતા, અને એ 3 જણા આપણે મોરજર ગામે એમના કોઈ રિલેટિવ ત્યાં ગયા હતા, અને મોરજરથી ચલાલા પાસે આવતા અહીંયા બનાવ બનેલ છે। ખૂબ ખૂબ આભાર છે તમારો। હાનિફ કતિયાર, KTV ન્યૂઝ ગુજરાતી, ધારી। નખત્રાણા ગામની સીમમાંથી LCB